મૌલાના બાદ વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હિન્દુવાદી નેતા અને નુપુર શર્માને ધમકી આપવાનો મામલો. મૌલાના બાદ વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બિહારના મુઝફ્ફરથી ઝડપી પાડવામાં આવ્યો આરોપીને. મોહમ્મદ અલીના પાકિસ્તાન સાથે પણ કનેક્શન હોવાનું સામે આવ્યું. અને જે પાકિસ્તાન અને નેપાળના જે માણસો હતા, પાકિસ્તાનના ડોંગર અને નેપાળના શહેનાઝ સાથે, શહેનાઝ સાથેની ચેટમાં એને ગુજરાત હિન્દુ સનાતન ધર્મના સ્થાપક ઉપદેશ રાણા અને નુપુર શર્મા, હૈદરાબાદના રાજા સિંહ વગેરે લોકોને ધમકી આપવા બાબતની પણ ચર્ચા કરે છે, વેપન મેળવવા બાબતની ચર્ચા કરે છે અને ઉપદેશ રાણાને મારી નાખવા બાબતની પણ એની સાથે ચર્ચા છે. આ નેપાળનો જે નંબર હતો, શહેનાઝ નામના એક માણસ વાપરતો હતો, જેની પોલીસની તપાસ દરમિયાન આ નંબર મુઝફ્ફરપુરમાં એક મોહમ્મદ શાબીર નામના માણસ ઉપયોગ કરતો હોવાનું હતું. જે આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુઝફ્ફરપુર બિહાર પોલીસને સાંપેલી, એક ઓપરેશન હાથ ધરી કાલે એમને ત્યાંથી પકડી પાડવામાં આવ્યા છે અને 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ટીમ આજે સુરત પહોંચી.